આજે આપણે ચટપટી ટેસ્ટી ચણા દાળ નમકીન બનાવીશું। એક નવી જ ટ્રીકથી આ નાસ્તાને ખૂબ જ ઝડપથી બનાવી શકાય છે। એક સિક્રેટ વસ્તુ ઉમેરી માર્કેટમાં મળે તેવા જ સ્વાદમાં ચટપટો મસાલો બનાવી ટ્રીક અને ટીપ સાથે ચાલો રેસીપી જોઈ લઈએ। ચણા દાળ નમકીન બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ ચણાની દાળ લીધી છે। આપણે ઘરમાં જે ચણાની દાળ રાખતા હોય તે જ લેવાની છે, કોઈ સ્પેશિયલ દાળ નથી હોતી। હવે દાળમાં પાણી એડ કરી અને 3 થી 4 વખત ધોઈ લેશું, જેથી તેના ઉપર કોઈ ધૂળ કે કચરો લાગેલો હોય તો તે નીકળી જાય। દાળને મેં 3 થી 4 વખત ધોઈ લીધી છે। હવે તેને એક મોટા વાસણમાં એડ કરી દઈશું। દાળને પલાળવા માટે રાખવાની છે। આથી મોટું વાસણ લેવાનું અને પાણી પણ પૂરતા પ્રમાણમાં એડ કરવાનું, જેથી દાળ બરાબર રીતે ફૂલી જાય। અહીંયા મેં 4 ગ્લાસ જેટલું પાણી એડ કરી અને દાળને પલાળી દીધી છે। હવે તેમાં 5 ચમચી જેટલા બેકિંગ સોડા એડ કરી અને બરાબર મિક્સ કરશું। 250 ગ્રામ દાળ લીધી છે એટલે 5 ચમચી જેટલા સોડા એડ કરવાના। સોડા એડ કરવાથી દાળ બરાબર ફૂલશે, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનશે। હવે દાળને 5 થી 6 કલાક માટે પલળવા રાખી દઈશું। 5 થી 6 કલાક પછી દાળ સરસ રીતે પલળી ગઈ છે। તેનો દાણો મોટો થઈ ગયો છે અને દાળ ફૂલી અને ડબલ થઈ ગઈ છે। દાણો લઈ અને તેને પ્રેસ કરો તો ઇઝીલી તૂટી જાય છે અને દાળ બરાબર પલળી ગઈ હોય એટલે તેનું પાણી પણ એકદમ ચોખ્ખું નથી હોતું। હવે દાળનું બધું પાણી કાઢી લેવાનું છે। આ પાણીમાં આપણે સોડા એડ કરેલા છે એટલે પાણી તેનું નિતારી લેવાનું। અને હવે હું તમારી સાથે એક ટ્રીક શેર કરું છું, જેનાથી તમે ફક્ત 5 જ મિનિટમાં આ દાળને બનાવી શકશો। તેના માટે કોટનનું કપડું લઈ લેશું અને તેમાં પાણી નિતારેલી દાળ એડ કરશું। આ દાળને આપણે ઉપરથી ડ્રાય કરવાની હોય છે, સૂકવવાની નથી હોતી, પણ ઉપરની સપાટી છે એ ડ્રાય થઈ ગયેલી હોવી જોઈએ। દાળને કપડામાં રાખી અને એક ટાઈટ ગાંઠ લગાવી એક પોટલી તૈયાર કરવાની છે। ગાંઠ છૂટી ન જાય એટલી ટાઈટ રાખવાની। આ દાળને અડધાથી 1 કલાક સુધી પંખા નીચે સૂકવી અને ડ્રાય કરવાની હોય છે। આ ટ્રીક માટે આપણે વોશિંગ મશીનનો ઉપયોગ કરીશું। મારી આ ટ્રીકથી તમે ફક્ત 5 જ મિનિટમાં આ દાળને ડ્રાય કરી શકશો। તેના માટે વોશિંગ મશીનમાં દાળની પોટલી રાખી દઈશું। આ દાળને આપણે વોશિંગ મશીનમાં ડ્રાય કરવાના છીએ, એટલે પોટલીને ટાઈટ રાખવી જેથી છૂટી ન જાય। દરવાજો બંધ કરી અને ડ્રાયર અથવા સ્પિનનું બટન હોય તેને પ્રેસ કરી 5 થી 7 મિનિટ માટે તેને ડ્રાય કરી લેશું। આ ટ્રીકથી ફક્ત 5 જ મિનિટમાં દાળ બરાબર ડ્રાય થઈ જાય છે અને તમે ઇન્સ્ટન્ટ એને બનાવી શકો છો। મારા મશીનમાં ડ્રાયરનું 18 મિનિટનું સેટિંગ છે, પણ ફક્ત 5 થી 7 મિનિટ થાય એટલે મશીનને બંધ કરી દઈશું। 5 થી 7 મિનિટ જેટલો ટાઈમ થાય એટલે મશીનને બંધ કરી અને પોટલીને બહાર લઈ લેશું। આપણે જે કપડામાં પોટલી બાંધેલી હતી એ પણ એકદમ કોરું થઈ ગયું છે, તમે જોઈ શકો છો। હવે પોટલી ખોલી અને દાળને પણ ચેક કરી લઈએ અને તમે જુઓ દાળ છે બરાબર રીતે ડ્રાય થઈ ગઈ છે। તેને મુઠ્ઠી વાળીને જુઓ તો દાણો હાથમાં ચોટતો પણ નથી કે હાથ ભીનો પણ નથી થતો। એક સિક્રેટ વસ્તુ ઉમેરી અને દાળ માટેનો ચટપટો મસાલો બનાવીએ। તેના માટે 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી સંચળ પાવડર, અડધી ચમચી નમક, 1 ચમચી ચાટ મસાલો, તેની સાથે 5 ચમચી મરી પાવડર અને 5 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું અને આ બધી જ વસ્તુઓને બરાબર મિક્સ કરી અને ચટપટો એવો મસાલો તૈયાર કરી લેશું। દાળ થોડી ગરમ હોય ત્યારે જ તેને સ્પ્રિંકલ કરવાનો હોવાથી પહેલાં જ તૈયાર કરી લેવો। હવે આપણે આમાં એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરીશું, જલજીરા પાવડર અડધી ચમચી જેટલો લેવાનો છે। બજારમાં જે મળે છે તેમાં જલજીરા પાવડર ઉમેરી અને આ મસાલો તૈયાર કરતા હોય છે। બધા જ મસાલાઓને બરાબર મિક્સ કરી અને ચટપટો મસાલો તૈયાર કરી લીધો છે। દાળને તળવા માટે તેલ ગરમ મૂકી દીધું છે। તેલ મીડિયમ ગરમ થાય એટલે તેમાં દાળ એડ કરી દઈશું। એકવારમાં સમાય તેટલી દાળ એડ કરશું અને તેને બરાબર ફ્રાય કરવાની છે। આટલી દાળના 3 પાર્ટ કરી લેશું। ગેસની મીડિયમ ફ્લેમ રાખી તેને સતત ચલાવતા જઈ અને ફ્રાય કરીશું, જેથી અંદર સુધી બરાબર ફ્રાય થાય। અત્યારે દાળને એડ કરતાં તમે જોઈ શકો છો એમાં ઘણા એવા બબલ્સ છે। જ્યારે દાળ બરાબર ફ્રાય થઈ જશે ત્યારે બબલ્સ બેસી જશે અને દાળ ઉપર આવી જશે। આ રીતે નાસ્તો બનાવી અને તમે ઘરમાં બાળકો માટે રાખી શકો છો। આ નાસ્તાને બનાવવો ખૂબ જ સરળ છે
અને ખૂબ જ ઓછા તેલમાં પણ તૈયાર થઈ જાય છે. આ દાળને ડાયરેક્ટ કડાઈમાં નાખવાની બદલે તેની અંદર જારો રાખી અને તેમાં દાળ નાખીને પણ ફ્રાય કરી શકાય. આ દાળને આપણે મશીનમાં ડ્રાય કરેલી છે એટલે બિલકુલ પાણીનો ભાગ નથી. જો થોડો ઘણો પાણીનો ભાગ હોય તો તેલ ઉડી શકે છે. 5 થી 7 મિનિટ પછી તમે જોઈ શકો છો દાળ છે થોડી ઉપર આવવા લાગી છે. હજી થોડી વાર તેને આમ જ ફ્રાય કરીશું એટલે બધી જ દાળ ઉપર આવી જશે. 7 થી 8 મિનિટ પછી તમે જુઓ બધી જ દાળ ઉપર આવી ગઈ છે અને બબલ્સ પણ સાવ ઓછા થઈ ગયા છે. એટલે આ દાળ બરાબર ફ્રાય થઈ ગઈ છે. અને બીજી રીતે ચેક કરીએ તો તમે તેલમાં ચમચો આ રીતે ફેરવશો તો ક્રિસ્પી દાળ ચમચા સાથે ટકરાશે અને તેનો ક્રિસ્પી અવાજ આવશે. એટલે તેના ઉપરથી પણ ખબર પડી જાય કે દાળ બરાબર ક્રિસ્પી થઈ ગઈ છે. હવે સ્ટ્રેનર અથવા કોઈ કાણાવાળી વસ્તુ લઈ અને તેમાં દાળ કાઢી લેશું જેથી તેમાંનું એક્સ્ટ્રા તેલ છે નીતરી જાય. દાળને તેલમાંથી કાઢો ત્યારે થોડું ધ્યાન રાખી અને ઉતાવળથી કાઢવાની જેથી અંદરની બાકીની દાળ છે વધારે લાલ ન થઈ જાય. તેલ ફરી પાછું મીડિયમ ગરમ થઈ જાય એટલે તેમાં બાકીની દાળ એડ કરશું. દાળ એડ કરો એટલે એકદમ બબલ્સ થવા લાગે છે. જેમ જેમ દાળ ફ્રાય થતી જશે તેમ બબલ્સ ઓછા થતા જશે અને દાળ છે એ ઉપર તેલમાં આવી જશે ત્યાં સુધી તેને ફ્રાય કરી લેવાની. અને દાળ બરાબર ફ્રાય થઈ જાય એટલે તેનો ક્રિસ્પી અવાજ પણ આવવા લાગે છે. હાથેથી તોડીને પણ ચેક કરી શકાય ક્રિસ્પી થઈ છે કે નહીં. દાળ બરાબર ફ્રાય થઈ જાય એટલે ફરી પાછું સ્ટ્રેનરમાં લઈ લેશું જેથી તેનું એક્સ્ટ્રા તેલ નીતરી જાય. અહીંયા મેં બધી જ દાળને બરાબર ફ્રાય કરી લીધી છે. હવે તેમાં ચટપટા સ્વાદ માટે તૈયાર કરેલો ચટપટો મસાલો સ્પ્રિંકલ કરીશું. દાળ થોડી ગરમ હોય ત્યારે જ સ્પ્રિંકલ કરવો જેથી તેનો બરાબર ટેસ્ટ આવી જાય. મસાલાને બરાબર મિક્સ કરી લેશું. આ દાળને તમે લાંબા સમય સુધી સ્ટોર કરી શકો છો. ઘરે આ રીતે નાસ્તો બનાવેલો હોય તો બાળકોને વેકેશન હોય કે સ્કૂલ ચાલુ હોય ત્યારે આપી શકાય છે. તમે ક્યાંય ટ્રાવેલિંગમાં જતા હોય તો ત્યાં સાથે પણ લઈ જઈ શકો છો. દાળને સર્વ કરી લઈએ. બહાર મળે તેવા જ ટેસ્ટમાં ચટપટી અને ટેસ્ટી ચના મસાલા દાળ તૈયાર છે. આ દાળમાં તમે ટમેટા, ડુંગળી, મરચાં, લીંબુ, ધાણાભાજી અને કાચી કેરી નાખીને મસાલા દાળ બનાવો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. નવી ટ્રીક સાથે બનાવેલી આ ચના મસાલા દાળની રેસીપીને તમે પણ ટ્રાય કરજો અને તમારા અનુભવ મારી સાથે શેર કરજો. જો તમને આજનો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરો જેથી નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.